હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ શ્રીશ્રી ફૂડ. તો ફ્રેન્ડ્સ, લીલોતરી ખાવાની સિઝન એટલે કે શિયાળો. તો ફ્રેન્ડ્સ, શિયાળામાં ઘણી બધી લીલી શાકભાજી અને લીલા પાંદડાવાળી ભાજીઓ મળતી હોય છે. તો પાલક કેમ ભૂલાય? લીલા પાંદડાવાળી શાકભાજીમાં પાલક સૌથી અગ્રણી ગણાય છે અને સ્વાસ્થ્યની દ્રષ્ટિએ ઉચ્ચ કોટીમાં એની ગણતરી થાય છે. પાલક આમ તો બારેમાસ મળે જ છે, પણ શિયાળામાં તાજી અને સ્વાદમાં મીઠી મળતી હોય છે. પાલકને રાંધવાથી તેના પોષક તત્વો નાશ પામતા નથી, જેથી શિયાળામાં બને એટલી પાલકની અલગ અલગ વિવિધ રેસીપીઓ ખાવી જોઈએ. તો ફ્રેન્ડ્સ, આજે હું એવી જ એક પાલકની રેસીપી લઈને આવી છું. તો આજે આપણે એકદમ હેલ્ધી પાલક પનીરનો નાસ્તો બનાવીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો ફ્રેન્ડ્સ, રેસીપી શરૂ કરતાં પહેલાં તમે મારી ચેનલ પર નવા જ હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો રેસીપી બનાવવાની શરૂઆત કરીએ. તો અહીંયા મેં એક બાઉલ લીધેલું છે. બાઉલની અંદર બાફેલા બટેટાને છીણીને આ રીતે લીધેલા છે. સાથે જ આપણે એક બાઉલ કાપીને ધોઈને પાલક લીધેલી છે, આ રીતે ઝીણી કાપીને લીધેલી છે, તે લઈશું. તે બટેટાની અંદર ઉમેરી દઈશું. અહીંયા મેં 100 ગ્રામ પનીર લીધેલું છે. પનીરને પણ આપણે આ રીતે છીણીને લેવાનું છે, તે પણ ઉમેરી દઈએ. હવે આની અંદર આપણે 2 ચમચી આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. તમને જે રીતે તીખાશ ભાવે એ રીતે તમે મરચાંની પેસ્ટ લઈ શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. આપણે લીલું મરચું નાખ્યું છે, તો થોડું લાલ મરચું. હવે આપણે અડધી ચમચી હળદર ઉમેરીશું અને બરાબર મિક્સ કરી લઈએ. આ રીતે બટેટા, પાલક અને બધા જ મસાલા સારી રીતે મિક્સ કરી લેવા. હવે આપણે ચણાનો લોટ ઉમેરીશું. અત્યારે મેં 3 ચમચી જેટલો ઉમેર્યો છે, પછી બાઇન્ડિંગની જરૂર પડે તેમ ઉમેરતા જઈશું. અત્યારે મેં ચણાનો લોટ અડધો કપ લીધેલો છે, તેને હાથથી લોટ બાંધતા હોય તેમ મિક્સ કરી લેવું. હજી આપણે થોડો ચણાનો લોટ ઉમેરીશું, 2 ચમચી જેટલો, અને ફરી બધું જ મિક્સ કરી લઈએ. હવે બધું જ બરાબર મિક્સ થઈ ગયું છે, તો તેને થેપી લઈશું. તો ચોપર લઈ તેના ઉપર તેલ લગાવી લઈએ. જે આપણે તૈયાર કરેલો ડો છે તે લઈ લઈએ અને તેને આ રીતે બરાબર થેપી લઈએ. તેલની જરૂરિયાત લાગે તો આ રીતે થોડું તેલ લગાવી દઈશું અને હાથથી જ બરાબર ફેલાવી દઈએ. અડધો ઇંચ જાડો રહે તેને ચોરસ આ રીતે કરી લઈએ. હવે આપણે આ ડો સરસ રીતે ચોરસ કરી લીધેલો છે. હવે તેમાંથી નાના નાના પીસીસ ચોરસ બનાવી લઈએ. આ રીતે આપણે તૈયાર કરવાના છે, તો પીસીસ કરી લઈએ. તો અહીંયા મેં રવો લીધો છે, તેમાં આપણે આ જે પીસીસ રેડી કર્યા છે તેને કોટિંગ કરી લઈએ. તો આ જ રીતે બધા જ કોટિંગ કરી લઈશું. તો આ રીતે મેં એક તૈયાર કરી લીધેલો છે. આ રીતે તૈયાર કરી અને પ્લેટમાં મૂકતા જઈશું. આ રીતે બધા જ રેડી કરી લઈએ. હવે આપણે એક પેન લીધેલું છે, પેનની અંદર આપણે તેલ લીધેલું છે. આ નાસ્તાને આપણે સેલો ફ્રાય કરીશું. તમારે ડીપ ફ્રાય કરવો હોય તો ડીપ ફ્રાય પણ તમે કરી શકો છો. તો આ રીતે એક એક પીસ તેલમાં મૂકતા જઈશું અને તેને સેલો ફ્રાય કરી લઈએ. આ નાસ્તાને આપણે ગોલ્ડન યેલો શેકીશું. થોડા શેકાય એટલે તેને ધીમે ધીમે પલટાવી લઈશું. આ રીતે આપણે બંને બાજુ ક્રિસ્પી થાય એ રીતે શેકીને તૈયાર કરવાના છે. હવે આપણા સ્ક્વેર બંને બાજુ તળાઈને તૈયાર છે, તેને એક પ્લેટમાં નીકાળી લઈએ. તો આ જ રીતે આપણે બધા સ્ક્વેર સેલો ફ્રાય કરીને તૈયાર કરીશું. તો આ શેકાઈને તૈયાર છે, તેને બહાર લઈ લઈએ. તો હવે આપણો પાલક પનીરનો નાસ્તો એકદમ ખાવા માટે તૈયાર છે. તેને મેં ગ્રીન ચટણી અને ટોમેટો કેચઅપ સાથે સર્વ કરેલા છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ શિયાળામાં પાલક એકદમ સારી મળતી હોય ત્યારે આ નાસ્તો બનાવીને જરૂરથી ટ્રાય કરજો અને તમારા એક્સપિરિયન્સ મારી સાથે શેર કરજો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને આ મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વિડીયો સાથે.